કોરોનાના કેસ વધી રહ્યા છે, જો રસ્તા પર દુકાનોમાં કે જાહેર ખાણીપીણીની જગ્યા ઉપર ભીડ જમાવી તો તમારી દુકાન થઈ જશે સીલ. એએમસી સતત બીજા દિવસે ચેકિંગ કરી અનેક જગ્યાએ સીલની કાર્યવાહી કરી. અમદાવાદમાં દિવાળીમાં કોરોનાના કેસ વધતા એએમસી હરકતમાં આવ્યું. એએમસીના સોલિડ વેસ્ટ વિભાગે ભીડવાળી જગ્યા ઉપર કાર્યવાહી હાથ ધરી. 140 જેટલી ટીમો શહેરના અલગ અલગ વિસ્તારમાં લારી ગલ્લા અને ખાણીપીણીના સ્થળોએ ચેકિંગ કરી રહી છે. પાણીપુરીની લારી, ચાની કીટલી પર તપાસ હાથ ધરવામાં આવી. રાયપુર દરવાજા પાસે પણ અનેક એકમોમાં કાર્યવાહી કરાઈ. કોવિડ-19ની ગાઈડલાઈનના ભંગ બદલ એસજી હાઈવે પર આવેલ રોયલ એનફિલ્ડના શોરૂમને સીલ કરાયો. પહેલા એસજી હાઈવે પર વાઇલ્ડ એંગલ ખાતે આવેલા બર્ગર કિંગને પણ સીલ કરાયું. સોલિડ વેસ્ટ વિભાગના કહેવા મુજબ દિવાળી હોવાના કારણે લોકોને આર્થિક નુકસાન ન જાય તે માટે કાર્યવાહી નહોતી કરાઈ, પરંતુ હવે કડકાઈથી કામ લેવાશે. 140 જેટલી ટીમો મૂકી છે અને જે યુનિટ એ પાનનો ગલ્લો હોય, એ ચાની કીટલી હોય, કે પાણી પકોડીની લારી હોય, કે હોટલ હોય, કે રેસ્ટોરન્ટ હોય, જેણે બી બહાર કચરો ફેંક્યો હશે, કચરો હશે, ગંદકી હશે, અને જો પબ્લિક સોશિયલ ડિસ્ટન્સ નહીં જાળવતી હોય, એમના જે ગ્રાહકો હશે એમની જવાબદારી છે. એસઓપી બનાવેલી છે, એસઓપી પ્રમાણે જો કામ નહીં થતું હોય અને કોવિડના નિયમોનો જો બેન અમલ નહીં થતો હોય તેને તરત એ યુનિટને અમે સીલ કરવાનું ચાલુ કર્યું છે. કેસ વધવા છતાં પણ બસ સ્ટેન્ડ પર અને રેલવે પર લોકો ભીડ જમાવી રહ્યા છે. સોશિયલ ડિસ્ટન્સ નથી રાખતા અને માસ્ક પણ નથી પહેરતા. તો બસ સ્ટેશન પર આવતા પ્રવાસીઓના ટેસ્ટ પણ કરવામાં નથી આવતા. એક ડોમ બનાવવામાં આવ્યું છે કે જ્યાં જે લોકોને કોરોના ટેસ્ટ કરાવવો હોય તે કરાવી શકશે, પરંતુ જે પહેલા વ્યવસ્થા હતી કે જે લોકો આવે, પ્રવાસીઓ આવે, તમામ પ્રવાસીઓનો કોરોના ટેસ્ટ કર્યા બાદ જ તેઓને અમદાવાદમાં પ્રવેશ આપવામાં આવતો હતો, પરંતુ અત્યારે કોરોના કેસ વધવા છતાં પણ અત્યારે ફરજિયાત ટેસ્ટ છે તે કાલુપુર રેલવે સ્ટેશન પર કરવામાં નથી આવતા. અને કોરોનાના કેસ વધતા કેન્દ્રની ટીમ પણ ગુજરાત આવશે. વિશેષ ટીમો ટેસ્ટિંગ સર્વેલન્સમાં સહયોગ કરશે. એનસીડીસીના ડાયરેક્ટર ડોક્ટર એસ કે સિંહને ગુજરાતની જવાબદારી સોંપાઈ છે.